આમ તો લોકો કોરોનાને ભૂલી જ ગયા છે, પરંતુ પોરબંદર જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી સતત કોરોનાના સરેરાશ 2-3 કેસ નોંધાઈ રહ્યા છે. જો કે ગઈકાલે એક સાથે કોરોનાના 8 કેસ નોંધાયા હતા, ત્યારે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં કોરોનાના દર્દીઓને યોગ્ય અને પૂરતી સુવિધા મળી રહે તે માટે તંત્ર સજ્જ જોવા મળી રહ્યું છે. સરકારી હોસ્પિટલમાં કોરોનાના દર્દીઓ માટે 20 આઈસીયુ બેડ, 180 સેન્ટ્રલ લાઇન ઓક્સિજન બેડ ઉપરાંત પૂરતા પ્રમાણમાં દવા તથા ઇન્જેક્શનનો જથ્થો ઉપલબ્ધ છે. સાથોસાથ પૂરતા તબીબો અને નર્સિંગ સ્ટાફ પણ છે, જેને કારણે કોરોનાના દર્દીઓને સમયસર સારવાર અને યોગ્ય સારવાર મળી રહે છે. ઓકે, ડૉક્ટર વિપુલ નાનાલાલ મોઢા, આરએમઓ ભાવસીજી હોસ્પિટલ પોરબંદર. હમણાં થોડા સમય થયા પોરબંદર જિલ્લામાં કોરોનાના કેસ આવે છે અને વધતા જાય છે, અને આપણે ભાવસીજી હોસ્પિટલમાં આઈસીયુના આપણી પાસે 20 બેડ છે અને ભાવસીજી હોસ્પિટલના તમામે તમામ બેડ છે એ સેન્ટ્રલ લાઇનથી ચાલુ જ છે, અને આપણી પાસે 20,000 લીટરની ઓક્સિજન ટેન્ક પણ છે. બધી જ દવાઓ આપણી પાસે અત્યારે હાલ પૂરતી અવેલેબલ છે. ડૉક્ટરો પણ આપણી પાસે પૂરતા પ્રમાણમાં છે. ફિઝિશિયન પણ હમણાં જ એક આવી ગયા છે, એટલે આપણી પાસે 2 ફિઝિશિયન છે, અને જેટલી તમામ સુવિધાઓ છે એ બધી આપણી પાસે હાલ અત્યારે આપણી પાસે ઉપલબ્ધ છે. કોરોનાના કેસ અત્યારે આવે છે, તેમાં બહુ જ બીજી લહેરમાં ને હતા એવા શ્વાસવાળાને એવા કોઈ આવતા નથી, એટલે સામાન્ય શરદીને આવે છે. છતાં પણ માણસોએ ધ્યાન રાખવું અતિ અગત્યનું છે, કારણ કે ક્યારે કોઈની ઇમ્યુનિટી ઓછી હોય ને એ બધા એમાં આવી જાય ને દાખલ થવું પડે તો યોગ્ય નથી. તો માણસોએ માસ્ક પહેરવા, સેનિટાઈઝરનો ઉપયોગ કરવો, ભીડભાડવાળી જગ્યાઓમાં હમણાં જવું નહીં, અને હાથને સતત ધોતા રહેવા. નાના બાળકોને વેક્સિન નથી અપાણી, એટલે નાના બાળકોનું ખાસ અને ખાસ તેના વાલીઓએ ધ્યાન આપવું એ અત્યારે ભાવસી હોસ્પિટલ તરફથી અને સરકાર તરફથી હું બધાને વિનંતી કરું છું કે તમે ધ્યાન રાખો. હાલ પોરબંદરની સરકારી હોસ્પિટલમાં કોરોનાના 2 જેટલા દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. જો કે હાલ કોરોનાના પોઝિટિવ આવી રહેલા દર્દીઓને કોઈ ખાસ તકલીફ જોવા મળતી નથી, પરંતુ લોકો કોરોનાને હળવાશમાં લેવાની જગ્યાએ સાવચેતી રાખીને ખાસ ધ્યાન રાખે તે ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત ખાસ કરીને નાના બાળકોને ખાસ સાવચેતી રાખવી અનિવાર્ય છે. બ્યુરો રિપોર્ટ, પોરબંદર ખબર.